એક બાપ એક માના મારા દાદા રામ ને મારા બાપ મંગળા ધૂળનો ધડીબલો સાજન સાપરું દેવી હાટું થઈ હાલના ભૂલ્યા હવારના ભૂલ્યા હાજે ઘેરે આવે ટાઢું ટુકડું લાવી જીણા જીણા પોહડા શેર લાવી શેર ખાય પણ બાપ કોની દેવી હાટું થી વસ્તી આપે મારા દાદા રામ તો એવું કહેતા કે મળી જોજે ઓ મારા પોતાના આઘા રાખ્યા છે મળી મારા પોતાના છે ને મળી ઈ આઘા રાખ્યા છે મારા ભાઈઓના દીકરાને ઓરા કર્યા જેને આવું પૂજ પાડ્યું હોય આવા ભૂ હોય ની ગણ દેવી એનો ઓરતો લાવી દે બેટા મારી દેવી બહુ દુઃખ બીજા બહુ માથે વેળા પડી ભોયકાના પાદરમાંથી દેવીનો બંસકો લઈ કંડી ભારત લઈને મારા દાદા ગામ મારા દાદા મંગલા ઇદ્રોતની જગ્યામાં આવે છે ગામ સોરાસીનો આટું ફરતા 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 અને ઇદ્રોતની જગ્યામાં સોરસ્યા હાથ પડી સોરસ્યા નામ પડ્યું જ્યારે સોરાસી નો આટો ફીર્યો મારા દાદા રામ ત્યારે સોરસ્ય હાથ પડી પણ મિત્રો ઇદ્રોતની જગ્યામાં ધૂળના ધડીબલે મારી પાવનની દેવી મારી બૂટડી ગઈ મારી સૌદની ગઈ અને મિત્રો દેવીને જેથી એક ટકનું ન હોય ને રાતે ફોડવા દાણો ન હોય ને તેથી દેવી માંગે મોટી મારા રામડી મારા મંગળી ધ્રોતની જગ્યામાં બેટા આ ધૂળના ધડીબલે મને બેહાડી છે મને મોટી ગુણકું જમાય તેથી મારા દાદા રામ શું કહીશ મારા દાદા માડી મારા રામડીની પાસે કાઈ દાંતે ફોડવા દાણો નથી મારી પાસે બે પૈસા નથી મારી તું કે તું બજારની મારી પાસે વેચાઈ જાય દેવી હાથું વેચાવું પડે મારી નાથ મારી દેવી ધ્રોતની જગ્યામાં કાળી મજૂરીએ જઈ મારી પાવનની દેવી મારી બૂટડી ગેલી મારી સૌદની મોટી તો કાલે મારા મંગળિયા જા બાપ મારી દેવીના નિવેદ લઈ આવ્યા મારી દેવીને મોટી ક્રોકો જમાડ્યો પણ વાલા કોઈ કોઈનું પુનરાવર્ત જાતું નથી કોઈ કોઈની કરી કમાણી જાતી નથી કોઈની બંદગી જાતી નથી કોઈએ ભજન કર્યું હોય ને દેવીના નામની માળા જપી હોય દેવી હાથું રોયો હોય વસ્તી હાથું રોયો હોય ભાઈ હાથું મારી નાથ હાથું રોર તો આવે દેવી એ જગ્યામાં મારા દાદા રામનું ધર્મ વધાણું મારા દાદા રામનો ઉજળો વ્યવહાર એના ધર્મે ખાય એના ધર્મે દેવી ઉભી રહી ભોયકાના પાદરની માલપા મારા દાદા મંગળાને કહે છે કે ભાઈ
જા મારી દેવીના નિવત લેર મારી પાવનની દેવી મારી ગેલડી મેલડી મારી સૌદડી ના જા દેદી બાપ ભોઈકાના પાદરની માલપા જાય તા વાણિયાની દુકાને જઈ મંગળા દાદા કહે છે કે ભાઈ આજે મારી ગરીબની દેવી જમવા ઉતરી છે મારી પાવાની દેવીના નિવત મારી સૌદડી બુટડી ના લેવાય છે મારી દેવી જમવા ઉતરી મારી દાદા મિત્રો ઈ મારી પાવાની દેવીના નિવત લેવા જાય છે વાણિયાની દુકાને વાણિયાને એમ થયું લને આની દેવીના નિવત લેવા આવ્યો છે ને આને હવાસર સોખા ઓછા આપે પણ બાપ હવાસર સોખા ઓછા આપે મારી સૌદડીના હવાસર સોખા ઓછા આપે આમ તેથી મંગળા દાદા દેવીના નિવત લઈને હાલ્યા આવે મારા દાદા રામ છે રાહ જોઈને બેઠા છે કે ક્યારે મંગળિયો આવે ને ત્યારે મારી દેવીને જમાડું મારી દેવીને ભરી જાતા ક્યારે કાતો બાપ ઈ રાહ જોતા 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 મારા દાદા મંગળા હાલ્યા આવે છે મારી પાવાની દેવીનું ભાણું ભીરું મારી બુટડી મારી સૌદડી મારી ગેલનું ભાણું ભીરું મારી માં સૌદનું ભાણું ભરતા તા તો હવાશેર સોખા મારી સૌદડીના ઓછા આવ્યો તા તો બાપ દુનિયાની માલિકા મારા બાપ રામ કે ભાઈ મારા મંગળિયા હવા છે સોખા મારી સૌદડી ના ઓછા મારી દેવીનું ભાણું અધૂરું રહી ગયું મારી દેવીનું ભાણું મારી સૌદડી ના હવા છે સોખા ઓછા મારી દેવીનું ભાણું અધૂરું ભાઈ અમારી દેવીનું ભાણું અધૂરું રહી ગયું આપણું કઈ કર્મ હશે તેથી મંગળા દાદા કહે છે કે રામ તારા ધર્મની દેવી પૂજાય તારા ધર્મની દેવી થાય તારા વ્યવહાર દેવી જમે છે તારા પેટની મહેલમાં કોડ કપોટ છે અને તેથી મિત્રો હવાશેર સોખા મારી સૌદડીના ઓછા હોય ને તો એ વાણિયાની દુકાને વાણિયાના ઘરે લાગવી પડે સૌદડી રવા દે મારી દેવીને ટપોરા મારા મંગળિયા રવા દે મારી દેવીને રવા દે ટપોરા મારા મને રામની દેવીને રવા દે બાપ હવા છે ચોખા ઓછા મારા બાપ રામડીએ ટકોરો માર્યો મારી પાવાની દેવી મારી સૌદડીને કે મારી દુનિયાને દાંત કઢાડી મારી દુનિયા રાજી થાય તેથી બાપ મારી સૌદડી છે ગાંડી નવાજ બની ગઈ ભોઈકાના પાદરની માલપા વાણિયાની દુકાને લાગી મારી સૌદડી હવાસેર સોખી
મારી પાવાની દીવી મારી સમુદ્રી રવાગે આવજે આવજે મારી પાવાના રાજની દેવી દેવી મિત્રો મંગલા દાદા રામ દાદા ને કહે છે ભાઈ આવા છે સોખા ઓછા આવે નહીં તારામાં કરત હશે તો આ દેવી આ અભાવે જમવા ઉતરી છે નકર હવા છે સોખા ઓછા ન આવે ગામ દાદો મારી સૌદડી સાંભળી જાય ભોયકાના પાદરની માલપા ગાંડી નવાજ બની વાણિયાની દુકાને ભૂગી જાય ઓ બાપ બેટા મારો રામડિયા મારા મંગળિયા જો હવા છે સોખાનો હિસાબ ન લઈ આવું તેથી મારા રામડિયાની પાસે મારા મંગળિયાની પાસે દેવી નહોતી બાબો બસડા ધૂળવા મરી દેવી દેવી સો મહિનાના બસડા ધૂળવા મળે જમાની માલપા ગાવું મારી સૌદરી ભૂગી ગઈ હો જ્યાં ટકોર પડ્યો ને મારા બાપ રામનો મારા દાદા મંગલાનો ગામની માલબા આપણા દેવી પૂજકના ઝૂંપડા હતા ગામેડું ભેગું થયું ગામના રાજાને ખબર પડી કે ભાઈ ઓલા વાણિયાની દુકાને શું થયું છે વાણિયાના ઘેરે આ તો કોઈ મેલી વિદ્યાના કામણ કર્યા કોઈ મેલું કર્યું પણ ના તો મારા બાપ રામની દેવી ભોગી ગઈ હતી મારી સૌદરી હવા છે સોખાનો હિસાબ લેવા ભોગી ગઈ હતી હોમાં મારી દેવી મારી સૌદરી ગાની બની મારી સૌદરી પણ બાપ ગામનો રાજા વિચાર કરે છે બે સિપાહીઓને મોકલ્યા વાણિયાની દુકાને વાણિયાના ઘરે શું થયું છે જાવ તો પૂછતા પૂછતા વાણિયાના ઘરે જાય છે કે બાપુ શેનું દુઃખ છે શું થયું છે તેથી વાણિયો જવાબ આપે છે કાઈ થયું નથી મેં ઓલા રામને હવા શેર સોખા ઓસાવ્યા દેવીના નિવેદ લેવા આવ્યો એની દેવીના નિવેદ અધૂરા હતા આ રામની દેવી લાગી છે દેવી પૂજક ગઈ છે દ્રોદના પાદરની માલપા બે સિપાહીઓ આવીને રાજમાં વાત કરે છે રાજ દરબારની માલપા આવી રાજાને વાત કરે છે કે બાપુ ત્યાં તો કોક ઓલા દેવી પૂજક દેવ લાગી છે રામ છે રામ કરી એની પાવાની દેવીની સૌદરી લાગી છે રાજાનો હુકમ થાય છે કે જાઓ દ્રોદના પાત્રમાંથી રામને બોલાય આવો એની દેવી વાળી જાય પણ મિત્રો આ તો રામની દેવી હતી ગરીબની દેવી હતી હો ગરીબને કોઈ દી જકારો અપાય નહીં ગરીબને કોઈ દી મરાય નહીં લાકડી બતાવાય નહીં માયાનું જોર બતાવાય નહીં ગરીબની દેવી ઊભી થઈ છે કોઈ માયા વાળાની નહીં કોઈ
રાજા ભાઈના જોરની નહીં, કોઈ હગાના જોરની નહીં. આ સતનો આંબો ઉભો છે, કોઈ ગરીબી છે આ જગ્યામાં, ત્યારે દેવી ઊભી થઈ છે. પણ બે સિપાહીઓ રાજાને મોકલ્યા કે જાઓ રામને બોલાયા હોય ને દેવી પાછી મળી જાય. હાલતા હાલતા સિપાહીઓ આવે છે, મારા દાદા મંગળા હામાં મળે છે. બે સિપાહીઓ મંગળા દાદાને પૂછે છે, ભાઈ અહીંયા રામ ક્યાં રહે છે? એ કે બોલો ને, હું રામનો ભાઈ છું. રામની દેવી લાગી છે એટલે રામનું કામ છે, રાજનનો હુકમ છે. રામની દેવી લાગી, રામને કયો ને પાછી વાળી જા. તો મિત્રો જોજો ભાઈઓ, કેતા નથી કે ઓલા વાલા હોય ક્યારેક વેરી બની જાય. મંગલા દાદા કહે છે કે ભાઈ હું રામનો ભાઈ છું, હાલો ને હું વાળી જાઉં રામની દેવી. પેટની માલપા કૂડ કપટ થાય મામા. કેલા રામની દેવી, રામનો ધર્મ, રામનો વ્યવહાર, રામના હાથે દેવી જમે. મારા મંગળીઓનું કાઈ નહીં. મારી પાવાની દેવી, કાલો હું રામની દેવી વાળી જાઉં, હું રામનો ભાઈ જ છું. મારા મંગળીઓનું કાઈ નહીં. આવું કૂડ કપટ થાય. રાજની માલબા મંગળા દાદા કહે છે કે ભાઈ તું રામ છો? નહીં, હું રામનો ભાઈ મંગળી. તારી દેવી લાગી છે, પાવાની દેવી ભૂલી ગઈ. કાંઈ વાંધો નહીં. બે નાતીલા ગામની માલપાથી બોલાવી લે છે. કે ભાઈ આયા મારી પાવાની દેવી, મારી બુટડી ગેલડી, મારી સૌદડી લાગી છે, એને વાળવા જાવી ચાલુ. વાણિયાના ઘેરે જાય તો આખું ઘર ગાડું મોજ બની ગયું. આખું ઘર ધૂળે તો કોણ છે? રામની દેવી સૌદડી છે. દાદો મિત્રો કે માડી તું રામની દેવી તો મારા મંગળીની નહીં. રામની છો તો મારા મંગળીયાની નથી મળી. તો કાંઈ વાંધો નહીં બેટા, મારે તો બે આખી હોય. મારો રામે એટલે મારો મંગળિયો હોય. પણ જે પેટની માલપા કૂડ કપટ થઈ ગયા. બોલ બોલ મારા મંગળિયા, તો મારા મંગળિયાને કીધી કરી મળી. ઓલા વાણિયાને કહે છે કે ભાઈ શું થયું? હવાસેર જોકે લાગી છે બાપા. તમારી દેવીને પાછી વાળો. તમારી દેવીના જે કાંઈ ભરાપુરા નિવત થતા છે, જે કાંઈ થતું છે તમારી દેવીનું, હું વાણિયો દેવા તૈયાર છું, પણ તમારી દેવીને વાળો કરો. તેથી મિત્રો મારા દાદા મંગળા શું કહે છે? મારી દેવી એમનો પાછી વાળે. હવાસેર જોખા ઓછા આપ્યા ને વાણિયા, 14 સાલ કા જોખા મારી સૌદડીના, એના ભરાપુરા નિવત તારા દેવા પડે. તો મારી દેવી સૌદડી, મારી પાવાની દેવી, મારી બુટની ગેલડી ઓળે પાછી હો.
અને બાપ એ જે બે નાતીલા હારે હતા એ કહે છે કે ભાઈ દેવીને પાછી વાળી 14 સાલ કા સોખા દેવીની ભરૂપની જાતર આપી હાલ ક્રોધના પાદરની મારી વાણીએ જાતર આપીને 14 સાલ કા સોખા મારી સૌદરી ભરીપુરી જાતર આપી કાલ ક્રોધના પાદરની માલપા બે નાતીલા કહે છે દાદો મિત્રો મંગલા દાદા શું કહે છે કે ભાઈ ત્યાં તો રામના ધર્મની દેવી છે રામનો ધર્મ રામનો વ્યવહાર છે મારા મંગળિયાનું કાઈ નહીં મારા મંગળિયાના વ્યવહારની પૂજવી છે મારા મંગળિયાના ધર્મની પૂજવી છે રામના વ્યવહારની નહીં અને મિત્રો મારા દાદા રામ હતા ને તો રામ જ હતા બાપ વિશ્વ હું હતા ધૂળિયા લીમડે મંગળા દાદાના 4 દીકરા રામ દાદા હતા એને 100 મહિનાની નાની બાળકી હતી 4 દીકરા બે નાતીલા આવી ભાઈ એવું ઘરમાં એક માના એક બાપના છો આવું નો કરાય દેવીને નિવૃત્ત યોજા ક્રોધના પાદરની માલિકા મારા દાદા રામ રાહ જોઈને દેખાય છે રાહ જોઈને દેખાય છે મારા મંગળિયાને ગાય દેવી મરી દેવી એ મારા મંગળિયાનું કાઈ નહીં ભર્યા નિવૃત્ત લઈને ધૂળિયા લીમડે આવીને કલાયા નિવેદ તો લાવ્યા છે દેવીના કંડી ભારત નહીં દેવીના સંદરવા નહીં દેવીને કેમ જમાડશું પણ 4 દીકરા હતા દીકરાનું જોર હતું માયાનું જોર હતું કાઈ વાંધો નહીં ક્રોધના પાદરની માલિકા મારા દાદા મંગલા કહે છે કે જાઓ રામનું ઝૂંપડું છે ને ત્યાં દેવીનો કંડી ભારત ટીંગાડ્યો છે પણ એમ નહીં દેવીનો મઢલો છે ત્યાં દેવીનો કંડી ભારત ત્યાંથી લઈને વિયાવો મારા દાદા મંગલા એમ કહે છે પણ ઓલા 3 ભાઈઓ 4 ભાઈઓ છે ને શું કહે છે કે બાપુ એમ નહીં રામ લેવા દે એ હવારમાં જંગલની માલપા દાંતણ વાગવા વ્યા જાય હવારમાં જંગલમાં દાંતણ વાગવા વ્યા જાય પછી વાહથી જાય ત્યારે નગર તો એમ રામ નહીં દેવીનો કંડી ભારત લેવા દેતા મારી વિશ્વાસ છે તીરો મારા રામડિયા છે તીરો મારી વાજો બાપના દીકરા વાજો મન વિશ્વાસ લગેલશો નહીં એ બાપના દીકરાને વાજો બાપના દીકરામાં
તેથી મિત્રો ત્રણ દીકરા કહે છે બાપુ અમે જઈ દેવીનો કંડી ભારત લેતા આવી દ્રોદના પાદરની માલપા મારા દાદા રામના ઝૂંપડે આવે છે મંગલા દાદાના તળ દેવીના મઢલે મારી પાવાની દેવી મારી બુટલી કેન્દ્રી મારી સૌદરી દેદી બાપ રામદાદાના ઘેરેથી મારી નાતની દીકરી ઘડીમાં બાપના દીકરાનો મીઠો આવકાર આપ્યો આવો આવો મારા બાપના દીકરા આવો મારા ભાઈ પણ આવું પેટમાં બાપ રાખીને આવ્યા તો ખબર નથી મારી નાતની દીકરી મારી માં ચડી આવી કે આ દેવીની ચોરીઓ કરવા આવ્યા છે મારા દાદા રામ હતા ને જંગલની માલમાં દાંતન વાળતા હતા રવા દે મરી દેવી રવા દે મરી દેવી રવા દે એ બાપના દીકરાને મીઠો આવકાર મારી માં જડી આયા આપ્યો મારી નાતની દીકરી આવો બાપના દીકરા ભયું સાદો ભાઈ છે બાપના દીકરા મડલની માલપા કંડી ભારતની ચોરી કરે છે મારી નાતની દીકરી રોવે કગરે છે દરવાજો રામ આવે ને પછી દેવીને લઈ જાજો મારી દેવીની ચોરીઓ કરો બાપના દીકરા દાદો બાપ મારી નાતની દીકરી બહુ હોય બહુ ધુડિયા કોટ કર્યા દાદો જંગલની માલપા મારી પાવાની દેવી કહે છે મારા રામડિયાને આકાશી વાત થયો કે મારા રામડિયા મારા મંડળની માલપા કાગડા ઉતર્યા બાપ મારા વાલા વેરી મની મારા મંડળામાં કાગડા ઉતર્યા મારી દેવીની ચોરીઓ કરવા રાજા બાપના દીકરા મારા રામડિયા બેટા મારા મઠની માલપા કાગડા ઉતર્યા મને પાવાની દેવી મને બુટલી ગેલી મને સૌદરીના ઘણી ભારત નાની દાદો બાપ એ જે વાહડો આત્મા હતો દાતો આત્મા જંગલની માલપા ભાગ કરી પગમાં બગરખા નહીં મારા દાદા રામ જ્યાં દેવીની વાત મળી દાદો ગાંડા સવાર ભાગો ભાગતા ભાગતા બાપના દીકરા કે ભાઈ સુગમ મારી દેવી લઈ જાવ છું સુગમ દેવીની ચોરી કરો છો મારા રામનું કરમ બતાવો બાપના દીકરા ભાઈઓની માલપા મારા રામનું કરમ બતાવો તો દેવી લઈ જાવ ગયા વેદના કારણે ગયા દુઃખના કારણે મને રામને કહેતા જાય નગર મારી દેવીની ચોરીઓ કરો માં મિત્રો બાપના દીકરાની વાત બહુ ધોડ્યા મંગળા દાદા શું કહે છે કે ભાઈ પૈણે દીકરાને કે આ કંડીમાંથી એક ભારત લે ને આ મેં કીધું ને તો રામ રામ થઈ જજો આ કંડી ભારત મૂકીને વી આવી ગયા છે મારી પાવાની દેવીનો સંદરો કાઢી ઝાલની માથે ઘા કરી મારી ઝાલના ઝરૂખાની દેવી કહેવાય મારી રામડિયા એકલની દેવી કહેવાય બાપ ઝાડ માથે ચંદ્રવાનો ઘા મારી પાવાની દેવીનો કરી દોડતા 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 મારી પાવાની દેવીનો ચંદ્રો ઝાડ માથે પાડી ગયો ઓહો બાપના દીકરાએ
આયા મારી પાવાની દેવીનો સુંદરો અને બાપ એ ભાદરનો હમો કાઠો બાપના દીકરા ઉડી ગયા હો અને મારી પાવાની દેવીનો સુંદરો લઈને ભાંગલ પડી ભોગાવાનો હમો કાઠો ઉડી ગયા મારા દાદા મંગળા દાદાના 3 દીકરા અને બાંગલ પગે મારા દાદા રામ મારી પાવાની દેવીનો સુંદરો લે પગમાં પગરખા નહીં આંગળે અગરખા દુબળો દેહ થઈ ગયો ઝૂંપડે આવી મારી નાતની દીકરીને કહે છે કે ક્યાં ગઈ મારી દેવી મારી પાવાની દેવી મારી બુટડી ગેલી સૌરી મારી નાતની દીકરી મારી માં જડિયાઈ છે કે બાપના દીકરા આપણી દેવીની ચોરીઓ કરી ગયા આપણી દેવી લઈ ગયા અને તેથી બાપ મારા દાદા રામને ક્રોધ હમાય નહીં મારી જડિયાઈ કહે છે કે મારા રામ મારા બાયુ માણાથી કેમ મઢમાં જવાય કેમ બાપના દીકરાને મારે કેવું બહુ રોઈ કગરી બહુ ધુડિયા પણ બાપના દીકરાને આગળ કર્યા બહુ સમજાવ્યા કે રામને આવવા દો કોઈ બાપના દીકરા માન્યા નહીં અને તેથી મિત્રો દાદા રામની 100 મહિનાની નાની બાળકી હતી દેવી હાટુ ગાંડા નવાજ બની ગયા હવે મારે રામડિયાની સિવાય મારી દેવી વહી ગઈ મારા ભાઈઓ બી આવી ગયા હવે મારે રહેવાય નહીં ધરતી માથે અને 100 મહિનાની નાની બાળકીના હાથમાં લઈ જ્યાં મારા દાદા રામનું ઝૂંપડું હતું ત્યાં જે પસાડી 100 મહિનાની દીકરીના પ્રાણ લઈ ગયા અને બાપ હવે મારે કાંઈ જોવી નહીં મારે મારા રામનો કાંઈ ધરતી માં રહ્યું ને મારી દેવી વહી ગઈ મારી દેવી હતી એટલે હું રામ હતો જગતમાં હવે મારે જીવાય નહીં મારે રહેવાય મારી પાવાની દેવી મારા રામડીથી વેગળી પડી ગઈ અને ગામના પાદરની માલપા સાધુડાની જમાત નીકળી મિત્રો સાધુડાની જમાતમાં ગામના પાદરની માલપા પાંગલ પગે સમસાણની માલપા જઈ આખા શરીરની માલપા આંગળે બબૂત લગાવે છે બાપુ સાધુ બની ગયો હુમતમાં મારા દાદા રામ નહીં પગમાં પગરખા નહીં આંગળે અગરખા દેવીની હાટુથી ગાંડા નવાજ બની ગયા બા અને તેથી ઈ જે સાધુ પીના ડિગંબર સાધુનું રૂપ લીધું જે ગામના લોકો હતા ને ગામના માણસો બાપા મારા દાદા રામને પૂછે છે બાપુ હે રામ કેમ સાધુ પીના તમે કેમ જોગી બની ગયા કયા દુઃખના કારણે તમે જોગી બન્યા તમારો ભાઈઓ કાઈ ગયા તમારા બાપના દીકરા કાઈ ગયા એટલું કીધું તો અહીંયાની માલપા ઓળ્યું જાગી મારા બાપના અહીંયાની માલપા એ ઓળ્યું જાગી ગઈ બાપના દીકરાનું નામ સાંભળ્યું અને તેથી મને સાધુ બનાવ્યો બાપના દીકરાએ મારી દેવી લઈ ગયા મારી દેવી બાપના દીકરાએ મને સાધુ બનાવ્યો મારા વાલા વેરી બન્યા બાપના દીકરા
મને જોગીડો બનાવ્યો, મને સાધુડો બનાવ્યો, મને જોગી બનાવ્યો, મને સાધુ બનાવ્યો. મારા વાલા વેરી બની ગયા બાપ. હવે મારા સાધુડાની જમાતમાં હું જાઉં. મારે કહેવાય મારી 6 મહિનાની નાની બાળકી હતી. ક્રોધમાં મારી 6 મહિનાની નાની બાળકી થઈ ગઈ બાપ. અને સાધુની જમાતમાં ઓલા સાધુડા નીકળ્યા પૂછે છે તમે કોણ છો? રામદાદાને પૂછે સાધુ કે બાબુ સાધુ હું દેવી પૂજક રામ છું. કે ભાઈ કેમ સાધુ બન્યો તું, કેમ જોગી બની ગયો? હું મારી દેવી હાટું થઈને ભાઈ હાટું થઈને સાધુ બની ગયો. મારી દેવી વહી ગઈ, મારી દેવી ચોરી થઈ ગઈ, મારી દેવીનો કદી ભારત બાપા દીધા. અને મારી 6 મહિનાની નાની બાળકીનું એક મારા રામથી ઉપરાસ થઈ ગયો. ક્રોધમાં મારી 6 મહિનાની નાની બાળકી ને રામે મારી. તેથી ઓલા સાધુ કહે છે તો 6 મહિનાની નાની બાળકી મારી એ તો શક્તિ નારી છે. તારે 84 નો આટો ફરવો પડશે. બાબુ આનું નિરાવણ કઈ થાય કે આજે 6 મહિનાની નાની બાળકી મારી એનો 84 નો આટો ફરવો પડશે. તો બાબુ બધું મારી ગઈ વેળા પાછી આવે. મારી દેવી મારા બાપના દીકરા મારી કા 84 નો આટો ફેરને તો તારી દેવી આવી જાય, તારા રાજપાટ ગયેલા હાંધુ આવી જાય. હાથમાં સીપીઓ લઈ, હાથમાં કપલ લઈ, ભભૂતિઓ જોગી બની સાધુડાની જમાતમાં માલપા વિયા જાય છે બાપ. એક હાથમાં સીપીઓ અને દેવીનું જંતર વગાડતા વગાડતા મારી પાવાની દેવીનો વેરા કરતા કરતા 12 વર્ષ વીતી જાય મિત્રો. 12 વર્ષ વીતી જાય. પછી ગામના પાદરની માલપા મારું વાહણી ક્યાં ગુરુ દેવી પૂજે. મારી જહલા રૂપણી મારા બાપ કરશનની દેવી એના 12 વાગ્યા પછી ગામના પાદરની માલપા વિહામો લીધો બધા સાધુએ. ગામની માલપા જઈ બધા સાધુડા વિહામો લીધો અને 12 નો ટકોર થાય, 12 નું ભજન થાય. કરશન દાદા મારી જહલા રૂપડીનું માંડવું ગામની માલપા દેવીનો નવરંગો મંડપ રોપવાનો હતો. 12 ના ટકોર દેવી ડાકના તાલે જ્યાં ડાકનો તાલ વાગ્યો ને તો મારા બાપ રામ મારા દાદા રામને એમ થયું કે આ જગતની માલપા મારી દેવી નથી, મારા ભાઈઓ નથી. ગામની માલપા ડાકનો અવાજ સાંભળ્યો ને તો દેવી સાંભળ્યો મારા બાપ રામ. એકમાં શ્રાવણ, બીજીમાં ભાદુ. ઓલા સાધુડા ઉભા થયા કે કેમ બાપુ રોવો છો, કેમ રામ રોવો છો બાપ? આ ડાકનો અવાજ સાંભળ્યો કેમ તું રોવા મળ્યો બાપ? કઈ રોગના આહુડા, કયા વેદના આહુડા છે? તો મિત્રો મારા બાપ રામ શું કહે છે? મારી દેવી આંબરી મને રામડિયા, મારી દેવી વેગળી પડી ગઈ. મારી દેવી આંબરી 12 વર્ષથી મારી દેવી મારા રામડિયાથી વેગળી પડી ગઈ. મને એની વેદના છે બાપ. મારી દેવી હાટું થઈને હું સાધુ બની ગયો. મારી દેવી આવે ને એ હાટું તો મેં 12 વર્ષ સુધી 84 નો આટો ફેર્યો.
દાદો મિત્રો જહલા રૂપડીના માનવી કરશન દાદાના જ્યાં દેવી પૂજે છે ને નવરંગ મંડપ રોય એને બધા સાધુડા જઈ પૂછે બધા સાધુડા ઉભા રહી જાય ડાક ડમરૂનો પ્રોગ્રામ ચાલુ કરશન દાદા માતાજીના ભુવાતા જહલા અને બધાય જે ઓલા સાધુ હતા ને એ પૂછે છે કે ભાઈ કોણ છે શું છે આયા કરશન દાદા ઉભા થઈને આવે છે કે ભાઈ કોણ છે તમે કેમ બાપુ તમે અત્યારે પધાર્યા સાધુ તેથી મારા દાદા જવાબ આપે છે કે ભાઈ હું દેવી પૂજક છું હું આ ડાકના તાલે મારી દેવી મને સાંભળી મારા રામડીની દેવી કરશન દાદાને કેવી કે તમે દેવી પૂજક છો તમે રામ છો તો તમારી દેવી બતાડવી પડશે અમને કેમ ખબર પડે તમે દેવી પૂજક છો તમે 84 દેવી પૂજક છો અમને કેમ ખબર પડે તેથી મિત્રો પછી ગામના પાદરની માનબા કોઈ હવાસેર ગરીબી હોય કોઈ પૂન પાડ્યું હોય દેવી હાટુ રોયો હોય દેવી દેવી જપી આખી જિંદગી દેવીના જાપ જપ્યા હોય તેથી ડપોરો મારે મળી 12 વર્ષ થઈ ગયા મારા દિલે ડાક નો પીડ્યો મને જોજો મને છેતરતી નહીં અત્યારે મારી નાતે છે ને પ્રમાણ માંગે છે માડી કે તું દેવી પૂજક હોય 84 નો દેવી પૂજક હોય તો તારી દેવી બતાડી રામને તો મે માની નકર તો મે સાધુ જ કહી દાદો મિત્રો ધરમસિંહ દાદા શું કહે છે કરશન દાદા શું કહે છે બાપ કે ભાઈ તારી દેવી બતાડવી પડશે તારી દેવીના પ્રમાણ દેવા પડશે મારા દાદા રામ કહે છે કે શું બોલો મારી નાન વ્યક્તિ રાય રતી બાર રાખી છે મારી દેવી રાય રતી બાર રહી છે તો મારા રામના ભાગ લે આવશે અને તેથી મિત્રો ધરમસિંહ દાદા એ કરશન દાદા શું કહે છે વાળાની માલપા 25 વર્ષથી મારી દીકરી બાંધી છે ગાંડી દીકરી છે કરશન દાદાની દીકરી ગાંડી નિવાસ છે અને ગાંડી છે અને જો દેવી પૂજક હોય તારી દેવી હાસી હોય અને તું દેવી પૂજક હોય ને તો આ ગાંડીને હાજી કરે તો તારી દેવી માનો અને તો તું 84 નો દેવી પૂજક નથી અને તેથી બાપ એટલું કહેતા એક આંખમાં સરાવો ને બીજીમાં ભાદરવો એટલે મારી મારા રામની દેવી હોય ને જો મને તારી હાટું સોરાજીનો આટો ફેર્યો હોય મારા પોતાના આગામડી રાખ્યા હોય જો ભયુના ઓરા અત્યાર સુધી મારા દિલે ડાક હોય મારી તો મળી આવજો ટપોરો મારી મારી પાવાની દેવી મારી બૂટની ગેલની સૌ તો હા બધી બની જાય મારી નાથ મારી પાવાની દેવી આ બધી બની જાય મારા રામડિયાની બહાર ઊભી રહી ગઈ ગમા મારા રામડિયા ગમા બાપ મારી નાતને વસન આપી દે અને જો વસન નો પાળી દઉં ને જો ગાંડીને હાજી નો બનાવું ને તેથી મારા રામડિયાની પાસે દેવી નહોતી બાપ દેવી નહોતી બાપ
નહીં મારી દેવી મને રામને છેતરીશ નહીં મને રામને છેતરીશ પણ બાપ વાહના વાળાની માલપા જઈ વંડાની માલપા જઈ હાકલે તો મારા બાપ દીકરી ગાંડી હતી ને હાકલે તો બાંધી હતી વંડના ફળિયાની માલપા લાવી ઓલા સાધુડા વિચાર કરે જોવે પેલા આ રામની દેવી તો જોવી આજ અને મારી નાયત હતી ને એને પ્રમાણ માંગ્યા હતા અમારા કરશન દાદાએ આજ તારી દેવી જોવી છે રામ તું રામ અને મિત્રો ઈ ટપોરો માર્યો મારા બાપ રામની દેવી ઊભી રહી ગઈ આવી અને તેથી પછી ગામના પાત્રની માલપા એ ગાંડીને હાજી બનાવી મારા દાદા રામની દેવી મારી પાવાની દેવી અને બાપ એ જગ્યાની માલપા એ ગાંડીને હાજી બનાવી અને આ સોરસિયા ફૂલ છે ને એ ગાંડીનો વયસ કોનો છે એ આ ગાંડીનો વયસ છે આ સોરસિયા ફૂલ છે ને એ ગાંડીની આરે ચાર મંગળ મારા દાદા રામના દર્શન દાદા ગજા અને જગ્યાની માલપા જહરા રૂપડીના નવરંગા માંડવે એ ભગવો ઉતાર્યો મારા દાદા કરશનની દેવીએ એને દહો ભાગીદાર બનાવ્યો અને બાપ એ આલની જગતની માલપા એ અમારા દાદા રામનો ભગવો બે ખજી પછી ગામના પાદરની માલપા છે આની ગાંધીને મારા દાદા રામની આરે ચાર મંગળ વર્તાવી દેવી બતાડ્યા ભાઈ બતાડ્યા દેવીના દર્શન કરાવ્યા અને હાલતા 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 સણોસરાની જગ્યામાં અઢીપાણાનું મંડાણ માંડી ત્યાં દેવીનો નવરોનો મંડપ ત્યાં જહેકાર બોલી ગયો મારા દાદા રામનો દેવીનો મારા દાદા રામનો અને તેથી મિત્રો એમાં જગ્યાની માલપા મારા દાદા અમીરની દેવી છે ને બાપા વડલો બની સંદળનો સાયો બની આ જગ્યાની માલપા એ સંદળના સાયે આ ઝીણા ઝીણા પહુડાના ઓથે સંદળના સાયે રાખી ઝીણા ઝીણા માળા બાંધી દીધા પણ દેવીનો ઓરતો આવે જુગ જાય જુગનો પાયો વ્યો જાય એ હો વરસ વ્યા જાય આ જગ્યામાં દેવીએ શું માંડ્યું જેનો ઓરતો લાવ્યો કે બાપ મારો અમીરિયો બની જા મારો અમીરિયો આ જગ્યા મારો અમીરિયો બની આવે મને દેવી મને પાવાની એ મારો અમીરિયો બની જાવ અમીરિયો બની જાવ અમીરિયો બની જાવ અને મારી પાવાની દેવી મારી બુટડી ગેલડી મારી સૌદડી ને મારી વસ્તી આવે મારો અમીરિયો થેન આવે મને મુઠ્ઠી ગળુંબો આપી જો શ્રેષ્ઠનો હિસાબ હું આપી દઉં એ દીદી મારા રામડિયાના ભાગને મારા અમીરિયાના ભાગને દેવી નોતી મારી વસ્તીના ભાગને દેવી નોતી પણ મિત્રો હમણાં અમારા હોમજી મામાએ વાત કરી કે ભાઈ આ જગ્યાની માલિકા જેને દેવીનું નામ જપતા જપતા માથે ભીંડીઓળના વાળ જેની ધોળી દાઢી થઈ ગઈ સાંધીના પતરા જેવી અને આ ઉનાની જગ્યામાં મારી નાચની દેવીના દર્શન એટલા કરાવ્યા મારી નાચની દેવી એટલી પૂજાડી એવા મારા પાતા દાદા મિત્રો અને બાપ આ જગ્યામાં હો વર્ષ થઈ ગયા કે બેટા આ તારી ગરીબી આ તારું પુનારત
મને રામની દેવીને વાલું લાગ્યું. પણ હવે ઓળખી લેજો મારા બાપ અમીનની વસ્તી બેટા મારા જઈશું ક્યાં ઓળખી લેજો મારા બાપ પાતાને મારા દાદા અમીનને ઓળખી લેજો અને જો જુગ જાય જુગનો પાયો દે મારી વસ્તીને ક્ષેત્રમાં ઊભી થાવ તેથી મને રામની દેવીને અને અમીનની દેવીને કોઈ નાખી દે કોઈ નાખી દે કોઈ નાખી દે આમડી આમડી આ જગ્યાની માલબા જો મારી વસ્તીના મનના ઓરતા પૂરા નો કરી દઉં ને તેથી મારા દાદા પાતાને મને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ મને રામની દેવી મને અમીનની દેવીને એક દિવસ જગ્યામાં મારા દાદા પાતાની બંદગી હતી અને બાપ એની સાકરીઓ સેવાયું હતી એના નામે એની આ જગ્યામાં એના બંદગીના કારણે વડલો રોપાણો સંદરનો સાયો બની ગઈ છો પણ મારી વસ્તી એના પગલે પગલે વિયાવજો બાપ અને જો કોઈ કડવો કાઠો વાગવા દઉં કોઈ દુઃખ પડવા દઉં આ ઉનાની જગ્યાની માલપા જો બોલતો પાવો નોરસી દઉં જો પાવો ઘેરો વાગવા દઉં તેથી મને પાવાની દેવીને મને પાતાની દેવીને ખોટ લાગી આ જગ્યામાં ભયું ભયું નો ભાવ એ મારી પાવાની દેવી મારી બૂટની ગેલની મારી સૌદરી મારા દાદા પાતાની દેવીનો વાલો લાગ્યો બાપ મારા દાદા અમીનની દેવી ભાઈ ભાવ રાખજો બાપના દીકરા ભાવ રાખજો મારી દેવી હમો ભાવ રાખજો એરું માનશો નહીં બાપના દીકરા હમું લગડિયું લેશો નહીં બાપના દીકરા ભાઈ હું એરું માનશો નહીં બાપના દીકરાને લાકડી નું જોર બસાવતો લાખ માનતા નહીં બાપના દીકરા આમાં ન્યાધણી બને ન્યાધણી મારા બાપ હમીયાની દેવી મારા બાપ રામણીયાની દેવી મારા બાપ રામની દેવી મારા બાપ મિયાની દેવીની કીધી કરજો બાપની કીધી કરજો ભાઈઓની કીધી કરજો મારી દેવીની કીધી કરજો અને બાપ આ જગ્યાની માલપા મારા ઉનાની કીધી કરજો મારા ઉનાના રખાની કીધી કરજો અને જો જોગનો ધણી નો બની જાવ એક કદાચ કોઈ મારી નાતનો ન્યાય હોય અને આ જગ્યાની માલપા જો અન્યાય થવા દઉં તેથી મને ઉનાના રખાને મને દાદા અમીનની દેવીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય ખોટ લાગી જાય
તારો સમય છે, તારું સોગડ્યું છે માડી. તારો ઓથલો લેવાય નહીં. આજે કોનાના મૂડે બેઠી છું મને મારી ગામડે ગામડેથી મારી નાચ દર્શન કરવા આવે છે. એટલે હાલો હાલો મારા બાપ રામની દેવી જમવા બેઠી છે. આવો ભાવ લઈને આવી છે. મારા બાપ રામની દેવીના દર્શન કરવા જાય. પણ આજે મારી નાચ કોઈ ટપોરો મારે મને રામની દેવી મને અમીની દેવી મારે દાદા પાતાની દેવી મને ટપોરો મારે. અને જો પાખડીના તારનો માંડી જાવ ને તેથી મને રામની દેવી મને અમીની દેવીનો કોઈ મારી વસ્તી મને ડબોરો મારે મને રામની દેવી અને બાપ મારી વસ્તી મને ડબોરો મારે. જો રામની દેવી જો થાન કે બેઠી નો થઈ જાવ ને તેથી આ જગ્યાની માલમાં મને ખોટ લાગી મને રામની દેવી અમીની દેવી બાપ આમડી આમડી મારી તને ક્યાં ખબર નથી આ વસ્તુ એ તને ક્યાં ખબર નથી આ વસ્તીની માડી નો આવડી છે પાખું વિનાના બહુડા છે માડી માડી આ જગ્યામાં માડી એની બોલી હું જોતી નહીં. આ વસ્તીએ લાખો અવગુણ કર્યા માડી પણ મારા બાપ રામની દેવી આ વસ્તીની હું જોતી નહીં બાપ કારણ કે નો આવડી વસ્તી છે અને બેટા મારી વસ્તી આ જગ્યાની મારી બા મારી નો આવડી વસ્તી છે મારા નો આવડા બહુડા છે જો દુનિયાની મારી બા કોઈ મારી વસ્તીની હમો રાગ માંડી જાય કોઈ રાવો બની જાય કોઈ દહીતડો બની જાય અને કોઈ વગર વાગે ઢોલનો ઘા કરી જાય મારી વસ્તીની માથે અને બેટા જો પોસાનો હોશિયાર નો લઈ આવું ને તેથી મને અમીરની દેવી મને રામની દેવી મને પાવાની દેવીને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ
પાવાની દેવી મારા બાપ અમીરિયાના ધર્મની દેવી મારા બાપ અમીરિયાના દેવારી તને સમજાવવા વાળા તને મનાવવા વાળા મારી પાઘડીઓ વાળા હતા મને વી ગયા છે મારા દાદા પાટા જેવા હતા ને મારી તને સમજાવી કે અત્યારે આ જગતની માલપા નો આવ્યા બહુડા છે મારી જોજો એ જોજે મારી ગણીને ગાંઠે બાંધતી નહીં બેટા આ જગ્યામાં મારો વાણીનો વ્યવહાર છે તને હરીસણ રાજ આપ્યું ને બેટા રાખજે મારું હરીસણ રાજ રાખજે મારો વિનુડા જોજે જોજે મારી પાવાની દેવી હમુ જોજે મારા વિનુડા જોજે જોજે આવો ભાવ રાખજે બાપ મારી દેવી એની સુરતા રાખજે જા દુનિયાની માલપા જો તારા બહુડાને ક્ષેત્રમાં ઊભી થાવ આ જગ્યાની માલપા જો ભઈ ભઈના ભાવ ખૂટવા દઉં દીદી વિનુડા તારા કરમ ભાગને હું પાવાની દેવી રામની દેવી હું કેવું કામો અમારી વાણીના વ્યવહારની દેવી હા વ્યવહારની દેવી હા અમારા વિનુભાઈ કહે છે માડી તારી જગ્યામાં ઝીણા ઝીણા માળા બાંધ્યા છો આ વંડરા આ બગીચો સારો છે જોજે માડી એમાં કોઈ તીખારો ન નાખો નકરા આગ આખી વંડરા હળગી જાય તારી ડાળે માળા બાંધ્યા મેલી દિયો રે તુના માળા કારણ કે દુનિયાની માલપા એ ગરીબી એની માં પડી છે એની દુઃખની વેદનાની વાત કરીને હમણાં થોડાક સમય તો મિત્રો મારા દાદા કાનવાની દેવી જમીન બેઠા છે એની દુઃખની વેદનાની વાત કરીને ભાઈ આવા દુઃખ પીડ્યા છે બહુ દુઃખ જોયા છે પણ મારી દેવી હાથું થયેલું મારી દેવી હાથું થઈ દુઃખ જોયા છે પણ રૂડા પ્રતાપ કોના મારા ઉનાના રખાના આ મને ઢાલવા જગ્યા આપી મને આશરો આપ્યો મારી 3.5 વસ્તી છે 3.5 વસ્તીને આશરો આપ્યો પણ બેટા મારા ઉનાના રખામાં ભરોસો રાખ બાપ રાખજે બાપ ઢાલવા જગ્યા આપી છે ને પણ જો તારી દેવીને જો ભાવે જમાડું લઈને દીધી મને ઉનાના રખાને ખોટ લાગી